નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નોલેજ સાથી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે પોલીસ કોન્સ્ટેબલમાં આપણે કાયદાના ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જોવાના છે. જે પ્રશ્નો ઓનલાઈનર હશે અને ઇમ્પોર્ટન્ટ એવા 50 પ્રશ્નો હશે જે અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલા છે. અને મિત્રો, તમને રિવિઝન સ્વરૂપે તમને તેના કેટલા પ્રશ્નો યાદ છે તે આપણે મિત્રો આ વિડીયોમાં જોવાના છે. જેની અંદર ભારતીય ફોજદારી ગુનો, ત્યારબાદ આઈપીસી, સીઆરપીસી તે બધી કલમો પણ આપણે આ વિડીયોમાં તેના ઇમ્પોર્ટન્ટ જેટલા પણ પ્રશ્નો પૂછાઈ ગયેલા છે તે પ્રશ્નોની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને મિત્રો આ વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને લાઇક કર્યા બાદ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આવેલા બેલ આઇકનને ઓન કરી દીજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો ચાલુ કરીએ. હેલો મિત્રો, વેલકમ ટુ નોલેજ ટ્રીક યુટ્યુબ ચેનલ. તો મિત્રો, જો તમે ઇઝી મેથડમાં ઇંગ્લિશ અને કોમ્પ્યુટર શીખવા માંગતા હોય તો મિત્રો આપણે ઇંગ્લિશ અને કોમ્પ્યુટર કોઈ સિલેબસ વાઇઝ કે કોઈ આપણે સબ્જેક્ટ વાઇઝ આપણે જોવાના નથી. આપણે આ ઇંગ્લિશ અને કોમ્પ્યુટર આપણા ડે બાય રૂટીનમાં જે આપણી જિંદગીમાં જે પણ ડે બાય ડે આપણે યુઝ કરતા હોઈએ છીએ, જે ગુજરાતી સેન્ટેન્સ તેનું ઇંગ્લિશ આપણે શીખવું હોય, એટલે કે ઇંગ્લિશ બોલતા શીખવું હોય, વાંચતા શીખવું હોય કે લખતા શીખવું હોય તો તેના માટેની જે ઇઝી જે મેથડો જે છે તે મેથડો આપણે આ ચેનલમાં શેર કરવાના છીએ. અને કોમ્પ્યુટરમાં આપણે કોઈ પણ બાયોડેટા કઈ રીતે બનાવી શકાય, એક્સેલ શીટમાં આપણે એક્સેલને કઈ રીતે યુઝ કરી શકાય, એવા આપણે બેઝિક કોમ્પ્યુટરમાં જે પણ આપણે ડે બાય ડેમાં જે આપણે રૂટીન જે છે તે આપણે કોન્સેપ્ટ આપણે આ ચેનલમાં લાવવાના છીએ. તો મિત્રો, અમારી આ ચેનલમાં જોડાવા માટે માત્ર ને માત્ર તમારે રેડ બટન તમને જોવા મળશે, સબસ્ક્રાઇબ બટન, તે સબસ્ક્રાઇબ કરી દીજો. અને સબસ્ક્રાઇબ કરશો એટલે તમને અહીંયા જે એક બેલ આઇકન તમને જોવા મળશે તે બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમારે અહીંયા ઓલ નોટિફિકેશન સિલેક્ટ કરી લેવાનું રહેશે, જેથી કરીને જ્યારે પણ કોઈ પણ કોન્સેપ્ટ આ નોલેજ ટ્રીક યુટ્યુબ ચેનલમાં શેર કરવામાં આવે તો તેનું નોટિફિકેશન તમને ઇઝીલી મળી જાય. તો તેમાં સૌથી પહેલો પ્રશ્ન જોઈએ કે ભારતીય ફોજદારી અધિનિયમની છેલ્લી કલમ કઈ છે? તો તેમાં જવાબ આવશે 511. એટલે મિત્રો, એનો મતલબ એમ થશે કે ભારતીય ફોજદારી અધિનિયમમાં ટોટલ કેટલી કલમો આપેલી છે? એટલે તો 511 આવશે, કારણ કે છેલ્લી કલમ છે 511, તો ટોટલ કલમ પણ 511 જ આવશે. ત્યારબાદ બીજો પ્રશ્ન જોઈએ કે એફઆઈઆરનું પૂરું નામ જણાવો. તો એફઆઈઆરનું પૂરું નામ થશે ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ. તો મિત્રો, આપણને આ જ્યારે પ્રશ્ન પૂછાય ત્યારે તેની અંદર ઓપ્શનમાં આપેલું હોય છે ફર્સ્ટ ઇન્વેસ્ટિગેશન રિપોર્ટ અને ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ. તો મિત્રો, આવી રીતે જે બે ઓપ્શન આપેલો છે તેમાંથી ઘણા બધા મિત્રો એટલે કે 95% પણ વધારે મિત્રો ફર્સ્ટ ઇન્વેસ્ટિગેશન રિપોર્ટ ટીક કરીને આવતા હોય છે. પરંતુ જો મિત્રો તમે પ્રશ્ન વાંચેલો હોય તો તેની અંદર ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ એ સાચો જવાબ બનશે, એફઆઈઆરનું પૂરું નામ. તો એ મિત્રો ખાસ ધ્યાન રાખજો, ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ આવશે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન જોઈએ કે કોઈપણ વ્યક્તિની કારણ દર્શાવ્યા વિના ધરપકડ ન કરી શકાય. તો આ અધિકાર કયા મૂળભૂત અધિકાર નીચે આવે છે? તો તે મૂળભૂત અધિકાર છે સ્વતંત્રતાનો અધિકાર. એટલે કે કોઈપણ વ્યક્તિને કારણ દર્શાવ્યા વગર તેની ધરપકડ કરી શકાય નહીં. તેની ધરપકડ કરવી હોય તો તે ધરપકડનું કારણ દર્શાવવું જરૂરી છે. તે એક મૂળભૂત અધિકાર નીચે આવે છે, જે સ્વતંત્રતાનો અધિકાર, એટલે કે દરેક વ્યક્તિને સ્વતંત્રતાનો અધિકાર છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, આત્મહત્યા, ખૂન કે અકસ્માતે મોતની તપાસની રીત અને તેના અહેવાલની જોગવાઈ ક્રિમિનલ પ્રોસિજર કોડની કઈ કલમમાં કરેલી છે? તો તેમાં જવાબ છે કલમ નંબર 174. તો કે આત્મહત્યા, ખૂન કે અકસ્માતની જે મોત, જે મૃત્યુ થાય છે તેની તપાસ જે છે અને તેના અહેવાલ જે છે તે સીઆરપીસીની કલમ નંબર 174માં તેની જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછીનો પાંચમો પ્રશ્ન જોઈએ કે સંસદની જાહેર હિસાબ સમિતિમાં કેટલા સભ્યો હોય છે? તો સંસદની જે જાહેર હિસાબ સમિતિ જે છે તેની અંદર ટોટલ સભ્યો કેટલા હોય છે? તો કે 22 સભ્યો હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ કે ક્રિમિનલ પ્રોસિજર કોડની કઈ કલમમાં આરોપીને રાજ્યના ખર્ચે કાનૂની સહાય પૂરી પાડવાની જોગવાઈ છે? તો તેમાં જવાબ આવશે કલમ નંબર 304. ત્યાર પછી પ્રશ્ન નંબર 7 જોઈએ કે એફઆઈઆર એ કેવો દસ્તાવેજ છે? તો એફઆઈઆર જે છે એક જાહેર દસ્તાવેજ છે. તો મિત્રો, જાહેર દસ્તાવેજ કેમ કહી શકાય? તો મિત્રો, જ્યારે પણ તમે એફઆઈઆર ફડાવો તો તમારે પોલીસ પાસેથી એફઆઈઆર માંગવાનો હક છે, એટલે કે પોલીસને તમને એફઆઈઆરની કોપી આપવી જોઈએ. તો એ એક જાહેર દસ્તાવેજ છે જે પોલીસ જે પબ્લિકને પણ શેર કરી શકાય, એટલે પબ્લિકને પણ આપી શકે છે. તેથી એ જાહેર દસ્તાવેજ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 8 જોઈએ કે શાંતિથી અને શસ્ત્રો વગર ભેગા થવાનું સ્વાતંત્ર્ય ભારતના બંધારણના કયા અનુચ્છેદ દ્વારા પ્રાપ્ત થાય છે? તો તે અનુચ્છેદ આવશે અનુચ્છેદ 19(1)(b)માં, એટલે કે બમાં, જે આ શાંતિથી અને શસ્ત્રો વગર ભેગા થવાનું સ્વતંત્ર ભારતના બંધારણમાં આપેલું છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર 9 જોઈએ કે નગરપાલિકા અને મહાનગરપાલિકાઓ અંગેની કલમો બંધારણના કયા પરિશિષ્ટમાં આપેલી છે? તો મિત્રો આપણે ભારતના બંધારણમાં ટોટલ પરિશિષ્ટો કેટલા છે? તો કે 12 પરિશિષ્ટો છે અને જે નગરપાલિકા અને મહાનગરપાલિકાઓ અંગેની જે કલમો જે છે તે બધી કલમો પરિશિષ્ટ નંબર 12માં આવશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 10 જોઈએ કે ભારતના બંધારણ દ્વારા સંઘની પ્રબંધક સત્તાઓ કોને આપવામાં આવેલી છે? તો સંઘની જેટલી પણ પ્રબંધક સત્તાઓ જે છે તે બધી સત્તાઓ ભારતના બંધારણ દ્વારા રાષ્ટ્રપતિને આપવામાં આવેલી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 11 જોઈએ કે ક્રિમિનલ પ્રોસિજર કોડ હેઠળના શિક્ષાપાત્ર ગુનાઓમાં સમાધાનની જોગવાઈ ક્રિમિનલ પ્રોસિજર કોડની કઈ કલમમાં આપેલ છે? તો તેમાં કલમ આવશે કલમ નંબર 320માં. પ્રશ્ન નંબર 12 જોઈએ કે 90 દિવસમાં ચાર્જશીટ કોર્ટમાં રજૂ ન થઈ શકે તો શું થાય? તો કે આરોપીને જામીન પર છૂટવાનો અધિકાર છે. એટલે કે જો 90 દિવસમાં ચાર્જશીટ કોર્ટમાં રજૂ ન કરે તો જે તે આરોપી હોય છે તે આરોપીને જામીન પર છૂટવાનો અધિકાર છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 13 જોઈએ કે ધરપકડ કરાયેલ વ્યક્તિને શું જાણવાનો અધિકાર છે? તો જ્યારે પણ ધરપકડ કરાયેલી હોય કોઈ પણ વ્યક્તિની તો તેને શું જાણવાનો અધિકાર છે? તો ધરપકડનું કારણ જાણવાનો અધિકાર છે. જો ધરપકડનું કારણ ન જણાવે તો તે વ્યક્તિને ધરપકડ કરી શકાય નહીં. ત્યાર પછી પ્રશ્ન નંબર 14 જોઈએ કે વ્યભિચાર અંગેના ગુનામાં સ્ત્રી કેવી હોય છે? તો કે વ્યભિચાર અંગેનો જો ગુનો થાય તો સ્ત્રી દોષિત હોતી નથી. પ્રશ્ન નંબર 15 કે ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ નંબર 107 થી કલમ નંબર 110 હેઠળ કોણ આદેશો આપી શકે છે? તો તેમાં આવશે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ આદેશો આપી શકે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 16 જોઈએ કે આઈપીસીની કલમ 52/A શાને લગતી છે? તો આઈપીસીની કલમ નંબર 52/A જે છે તે આશરો આપવાને લગતી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 17 જોઈએ કે જમીન અથવા જમીન સાથે જોડાયેલ મિલકતને કેવી મિલકત કહી શકાય? તો કે જમીન અને જમીન સાથે જોડાયેલી જે તે મિલકત હોય છે તેને સ્થાવર મિલકત કહી શકાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 18 જોઈએ કે આઈપીસીમાં કલમ નંબર 53 મુજબ શિક્ષાના કેટલા પ્રકાર છે? તો આઈપીસીની કલમ નંબર 53માં શિક્ષાના કેટલા પ્રકાર આપેલા છે? તો તેમાં જવાબ છે 5 પ્રકાર. પ્રશ્ન નંબર 19 કે આઈપીસીનું પ્રકરણ 17 કોની સાથે સંબંધિત છે? તો આઈપીસીનું 17મું પ્રકરણ કોની સાથે સંબંધિત છે? તો કે મિલકત વિરુદ્ધના ગુનાઓ સાથે. ત્યાર પછી 20મો પ્રશ્ન જોઈએ કે આઈપીસીમાં શિક્ષાના પ્રકારો કઈ કલમમાં આપવામાં આવેલા છે? તો તેની અંદર મિત્રો સાચો જવાબ છે કલમ નંબર 53માં. મિત્રો અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક છે. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે 18મો પ્રશ્ન જોયો જેની અંદર આઈપીસીમાં કલમ નંબર 53 મુજબ શિક્ષાના કેટલા પ્રકાર છે? તો કે 5 પ્રકાર છે અને શિક્ષાના પ્રકારો જે છે તે કઈ કલમમાં આપવામાં આવેલા છે? તો પણ 53માં. તો મિત્રો 18 અને 20મો પ્રશ્ન જે છે એક જ પ્રશ્ન છે પરંતુ ફેરવીને પૂછેલો છે. તેના પ્રકારો પૂછેલા છે અને તે પ્રકારો કઈ કલમમાં આપવામાં આવેલા છે. એટલે આવી રીતે બંને રીતે ફેરવીને પ્રશ્ન પૂછાઈ શકે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 21 જોઈએ કે ક્રિમિનલ પ્રોસિજર કોડના કાયદામાં કોના ભરણ પોષણ અંગે જોગવાઈ નથી? તો તેની અંદર જવાબ આવશે ભાઈઓ માટેના એટલે કે ભાઈઓના ભરણ પોષણ અંગેની કોઈ જોગવાઈ ક્રિમિનલ પ્રોસિજર કોડમાં આપવામાં આવેલી નથી. પ્રશ્ન નંબર 22 જોઈએ કે જાહેર કાર્યો બજાવતા રાજ્ય સેવકને અડચણ કરવી એ કઈ કલમ મુજબ ગુનો બને છે? તો તેમાં જવાબ આવશે કલમ નંબર 186 મુજબ. પ્રશ્ન નંબર 23 કે ક્રિમિનલ પ્રોસિજર કોડની કઈ કલમ મુજબ પોલીસ ગુનો બન્યાની નોંધ કરે છે? તો પોલીસ જ્યારે પણ ગુનો બન્યાની નોંધ કરે છે તો સીઆરપીસીની કઈ કલમ મુજબ કરે છે? તો કલમ નંબર 154 મુજબ. પ્રશ્ન નંબર 24 કે કોર્ટની વ્યાખ્યા ક્રિમિનલ પ્રોસિજર કોડની કઈ કલમમાં છે? તો કોર્ટની વ્યાખ્યા આપેલી છે સીઆરપીસીની કલમ નંબર 20માં. ત્યાર પછી પ્રશ્ન નંબર 25 જોઈએ કે પોલીસને તપાસ કરવાની સત્તા અંગેની જોગવાઈ ક્રિમિનલ પ્રોસિજર કોડના કયા પ્રકરણમાં આપવામાં આવેલી છે? તો પોલીસને તપાસ કરવાની જોગવાઈ આપેલી છે પ્રકરણ નંબર 12માં. ત્યાર પછી પ્રશ્ન નંબર 26 જોઈએ કે ઠગાઈ માટેની શિક્ષા આઈપીસીની કઈ કલમમાં આપવામાં આવેલી છે? તો ઠગાઈ માટેની શિક્ષા આઈપીસીની કલમ નંબર 417માં આપવામાં આવેલી છે. પ્રશ્ન નંબર 27 કે મૃત્યુ પછી પોતાની મિલકતનો માલિકી હક કોને આપવો તે એવા પ્રકારના લખાણને શું કહેવાય છે? તો તે પ્રકારના લખાણને વિલ એટલે કે વસિયતનામું કહેવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 28 જોઈએ કે આઈપીસીની કઈ કલમમાં ઇલેક્ટ્રોનિક દસ્તાવેજની વ્યાખ્યા આપવામાં આવેલી છે? તો આઈપીસીની કલમ નંબર 29/A ઇલેક્ટ્રોનિક દસ્તાવેજની વ્યાખ્યા આપવામાં આવેલી છે. પ્રશ્ન નંબર 29 જોઈએ કે આઈપીસીના ચેપ્ટર 5A શેની જોગવાઈ કરવામાં આવેલી છે? તો આઈપીસીના ચેપ્ટર નંબર 5/A ગુનાહિત કાવતરાની જોગવાઈ કરવામાં આવેલી છે. પ્રશ્ન નંબર 30 કે આઈપીસીમાં એકાંત કેદની સજા વધુમાં વધુ કેટલા સમયની કરી શકાય? તો આઈપીસીમાં જે એકાંત કેદ હોય છે તે એકાંત કેદની સજા વધારેમાં વધારે 3 મહિના સુધીની કરી શકાય છે.
પ્રશ્ન નંબર 31 કે ક્રિમિનલ પ્રોસિજર કોડની કઈ કલમમાં તાજના સાક્ષીની જોગવાઈ કરવામાં આવેલી છે? તો તાજના સાક્ષીની જોગવાઈ કરવામાં આવેલી છે CRPCની કલમ નંબર 306માં. ત્યાર પછી પ્રશ્ન નંબર 32 જોઈએ કે ભારતીય બંધારણ મુજબ પોલીસ ખાતું એક કયા વિષયનો એટલે કે કયા યાદીનો વિષય છે? એટલે કે ભારતીય બંધારણમાં જે 3 વિષય આપેલા છે, એક છે રાજ્ય યાદી, એટલે જેને વિષય અથવા તો યાદી કહી જાય, જે પોલીસ યાદી જે છે એટલે રાજ્ય યાદી, સમવર્તી યાદી અને કેન્દ્ર યાદી, બરોબર. તો આમાંથી જે પોલીસ ખાતું જે હોય છે તે કઈ યાદીમાં આવશે? તો રાજ્ય યાદીનો વિષય છે. તો પોલીસ જે છે એક વિષય છે જે રાજ્ય યાદીનો વિષય છે. પ્રશ્ન નંબર 33 જોઈએ કે શુદ્ધ બુદ્ધિથી કહેવામાં આવેલી હકીકતથી હાનિ થાય તો શું થાય? તો કે હકીકત કહેનાર જવાબદાર નથી, એટલે કે હકીકત જે બોલે તે જવાબદાર હોતા નથી જો હાનિ થાય તો પણ. પ્રશ્ન નંબર 34 કે અપીલનો અધિકાર એ કેવો અધિકાર છે? તો અપીલનો અધિકાર એ કાનૂની અધિકાર છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 35 જોઈએ કે દાંત ભાંગી જવો કે હાડકું ભાંગી જવું એ IPC મુજબ શું છે? તો કે મહાવ્યથી ગણાશે. તો IPC મુજબ તે મહાવ્યથી ગણાશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 36 જોઈએ કે એકાંત કેદની સજા અંગેની જોગવાઈ IPCની કઈ કલમમાં કરવામાં આવેલી છે? તો તેમાં જવાબ આવશે કલમ નંબર 74માં. પ્રશ્ન નંબર 37 કે IPCની કઈ કલમમાં શુદ્ધ બુદ્ધિની વ્યાખ્યા આપવામાં આવેલી છે? તો શુદ્ધ બુદ્ધિની વ્યાખ્યામાં આપવામાં આવેલી છે IPCની કલમ નંબર 52માં. પ્રશ્ન નંબર 38 કે શિક્ષાના પ્રકારો IPCના કયા પ્રકરણમાં આપવામાં આવેલા છે? તો તેમાં જવાબ આવશે પ્રકરણ નંબર 3માં. પ્રશ્ન નંબર 39 કે IPCના પ્રકરણ 2માં શેની જોગવાઈ કરવામાં આવેલી છે? તો IPC પ્રકરણ 2માં સામાન્ય સ્પષ્ટીકરણની જોગવાઈ કરવામાં આવેલી છે. પ્રશ્ન નંબર 40 કે રાજ્ય સેવકની વ્યાખ્યા કઈ કલમમાં આપવામાં આવેલી છે? તો રાજ્ય સેવકની વ્યાખ્યા આપવામાં આવેલી છે કલમ નંબર 21માં. પ્રશ્ન નંબર 41 કે ચલણી નોટોના ગુનાઓ IPCની કઈ કલમ મુજબ બને છે? તો તેમાં જવાબ આવશે કલમ નંબર 489/ક. પ્રશ્ન નંબર 42 કે અદાલતના તિરસ્કાર બદલ ગુનેગારને કઈ સજા થાય છે? તો અદાલતનો જો તિરસ્કાર કરે ગુનેગાર, કોઈ પણ ગુનેગાર અદાલતનો તિરસ્કાર કરે તો તેને કઈ સજા થાય છે? તો તેમાં 6 માસની કેદ અથવા 1000 રૂપિયાનો દંડ થાય છે. પ્રશ્ન નંબર 43 જોઈએ કે જ્યારે કોઈ અસ્થિર મગજની વ્યક્તિ ગુનો કરે ત્યારે તે IPCની કઈ કલમ મુજબ ગુનો બને છે? તો તેમાં જવાબ આવશે મિત્રો ગુનો બનતો નથી, એટલે કે અસ્થિર મગજની વ્યક્તિ કોઈ પણ ગુનો કરે તો તે ગુનો બનતો નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર 44 જોઈએ કે IPC મુજબ કઈ બાબત સહગુનેગાર સાબિત કરવા માટે અગત્યની છે? તો તેમાં જવાબ આવશે એક સરખો ઈરાદો. ત્યારબાદ પ્રશ્ન નંબર 45 જોઈએ કે હુલ્લડ કેવા પ્રકારનો ગુનો કહેવાય? તો હુલ્લડ જે છે તે કેવા પ્રકારનો ગુનો કહેવાય? તો તેમાં જવાબ આવશે જાહેર સુલેહ શાંતિ વિરુદ્ધનો ગુનો. ત્યાર પછી પ્રશ્ન નંબર 46 જોઈએ કે કોઈ વ્યક્તિ પરણેલી સ્ત્રીને બગડી જાય તો કેટલી સજાની જોગવાઈ છે? તો તેમાં જવાબ આવશે 2 વર્ષની સજાની જોગવાઈ કરેલી છે. પ્રશ્ન નંબર 47 કે IPCમાં ગુનાની વ્યાખ્યા કઈ કલમમાં આપવામાં આવેલી છે? તો તેમાં જવાબ આવશે કલમ નંબર 40માં. તો કલમ નંબર 40માં ગુનાની વ્યાખ્યા આપવામાં આવેલી છે. પ્રશ્ન નંબર 48 કે IPCમાં જીવન શબ્દનો અર્થ શું થાય છે? તો IPC જે છે ઇન્ડિયન પિનલ કોડ, તો ઇન્ડિયન પિનલ કોડમાં જીવન શબ્દનો અર્થ શું થાય છે? તો તેમાં જવાબ આવશે માનવ જીવન. પ્રશ્ન નંબર 49 કે જે મિલકતને હેરવી ફેરવી શકાય તેને કેવી મિલકત કહેવાય? તો તેમાં જવાબ આવશે જંગમ મિલકત. ત્યાર પછી પ્રશ્ન નંબર 50 જોઈએ કે વ્યક્તિની વ્યાખ્યા IPCની કઈ કલમમાં આપવામાં આવેલી છે? તો વ્યક્તિની વ્યાખ્યા આપવામાં આવેલી છે IPCની કલમ નંબર 11માં. તો મિત્રો આ આપણે જે IPC, CRPC અને ભારતીય ફોજદારી અધિનિયમના કેટલાક ઇમ્પોર્ટન્ટ વનલાઇનર પ્રશ્નો જોયા કે આ 50 વનલાઇનર પ્રશ્નો જે આ 50 વનલાઇનર પ્રશ્નોમાંથી તમે જો કોઈ પણ પ્રશ્નમાં ડાઉટ હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. અને મિત્રો હજી સુધી તમે આ વિડીયોને લાઇક નથી કર્યો તો આ વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આવેલ બેલ આઇકનને ઓન કરી દેજો, જેથી કરીને તમને જ્યારે પણ કોઈ પણ વિડીયો અપલોડ કરવામાં આવે તો તેનું નોટિફિકેશન તરત જ તમને મળી જાય. તો ચલો મિત્રો આજનો વિડીયો અહીં પૂરો કરીએ છીએ. જય હિન્દ, વંદે માતરમ.